વડોદરાના વાઘોડિયામાં આવેલા આસોજ ગામની નવી નગરીમાં સરદાર આવાસ યોજનામાં અંદાજે 3 લાખનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો. કોન્ટ્રાક્ટર દ્વારા આસોજ ગામના 19 લાભાર્થીઓ પાસેથી પૈસાની ઉઘરાણી કરી આવાસ યોજનાનું કામ અધૂરું મૂકીને ભાગી છૂટ્યા. આ અંગે તાલુકા વિકાસ અધિકારી, DDO તેમજ કલેક્ટર કચેરીમાં લેખિત અને મૌખિક અનેક રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી કોઈ ઉકેલ ના આવતા લાભાર્થીઓ રોષે ભરાયા છે. જે અગાઉ સરપંચ હતા એમને પૈસા ઉપાડી લીધા છે અને ગરીબ લોકો સાથે ચીટિંગ કરેલી છે. પૈસા તમામ સંપૂર્ણ ઉપાડી લીધા. આજે તમે ગરીબની જે પરિસ્થિતિ જો કે ત્યાં આગળ ઘડિયા સરખાવી નખાયા નથી ને 21,000 રૂપિયા 19 જણના ઉપાડી લીધા. વારંવાર તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી, લેખિતમાં ફરિયાદ આપી, પછી જિલ્લા વિકાસ અધિકારીને આપી, કલેક્ટર સાહેબને આપી, બધાને આપી, પણ આજ દિન સુધી કોઈ પણ જાતના એનું નિકાલ નથી લાવતા. જ્યારે જઈએ છે ત્યારે કે અમે બને આપશું. પછી TDO સાહેબ અહીંયા આગળ આવ્યા હતા, રાણા સાહેબ કરીને, એમને સરપંચે લેખિતમાં બાંયધરી આપી હતી કે હું મહિનાના મેં પૈસા મેં ઉપાડ્યા છે ને હું મહિના પછી કામ ચાલુ કરીને તમામ આવાસો પૂરી કરીશ, પણ આજ દિન સુધી પૂરી નથી થઈ. લગભગ એ વાતને બી 1.5 વર્ષ થયું. પડ્યા આવી ગયું, માલ સામાન ઉતારવાનો છે કરીને લઈ જાઉં અને પૈસા અંગૂઠા સાફ કરાવીને પૈસા ઉપાડી લીધા. ફરી 50-50 રૂપિયા લઈને હવે તમારું કામ નથી, ચોપડીઓ પટાઈને લઈ લીધ્યો. હવે તમારું કામ નથી, ઘરે જાઓ, થઈ જશે. માલ સામાન ઉતાર્યો ખરો પણ ફરી પાછા ભરીને જતા રહ્યા.